जय श्री कृष्ण बाळ मित्रों, नीलमाधव स्कूल में तमारुं स्वागत है। आज આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 6 આપો અને લોની ગમત ભણી રહ્યા છીએ। તેમાં બાળ મિત્રો આગળના વિડીયોમાં આપણે 10 પ્રશ્નો સુધી ભણી ગયા છીએ આઈ બુકમાં। આજે આપણે પ્રશ્ન નંબર 11 ની શરૂઆત કરવાની છે, તો બધા બાળ મિત્રો મારી સાથે આઈ બુકનો પ્રશ્ન નંબર 11 ખૂટશે। એમાં કીધું છે કે ખાલી જગ્યામાં ખૂટતા અંક લખો। હવે અહીંયા 8 આપ્યા છે, બાદબાકીનો દાખલો છે, તો કેટલા 8 માંથી કેટલા બાદ કર્યા હશે તો 5 આવ્યા હશે। તો 8 માંથી 3 બાદ કર્યા હશે ત્યારે 5 આવ્યા હશે। 7 માંથી 3 જાય તો 4। 2 માં સરવાળાનો દાખલો છે, કેટલા ઉમેરશું 2 માં ત્યારે 9 આવ્યા હશે। તો 2 માં આપણે 7 ઉમેરશું ત્યારે 9 આવ્યા હશે। ત્યાર પછી છે 8, તો 4 માં આપણે કેટલા ઉમેરશું ત્યારે 8 આવ્યા હશે। તો 4 માં આપણે 4 ઉમેરશું ત્યારે 8 આવ્યા હશે। 7 ને 2 કેટલા થાય છે 9। ત્યાર પછી છે ત્રીજો દાખલો બાદબાકીનો છે, તો કેટલામાંથી 7 બાદ કરશું ત્યારે 2 આવશે। તો 9 માંથી 7 બાદ કરીશું ત્યારે 2 આવશે। 1 માંથી તો કંઈ બાદ નહીં થાય એટલા માટે શું લેવું પડશે, આપણે દસકો લેવો પડશે। તો આપણે અહીંયા 1 મૂકશું, અહીંયા 11 મૂકશું। 11 માંથી 3 બાદ કરશું તો અહીંયા શું આવશે તો 8 આવશે। 1 માંથી 1 જાય તો અહીંયા 0 આવશે। ત્યાર પછી ચોથો દાખલો છે, બાદબાકીનો છે। 6 માંથી 3 જાય તો 3 આવે। હવે 4 માંથી 6 તો ન જાય એટલે દસકો લેવો પડે। તો અહીંયા શેમાંથી 1 બાદ કરીશું તો 6 આવશે। 6 માંથી 3 બાદ કર્યા એટલે 3 આવે। હવે અહીંયા 6 આપેલા છે, તો કેટલા આપણે બાદ કરીશું ત્યારે એટલા આવશે। તો આપણે અહીંયા પહેલાં 14 મૂકીશું, 4 ને કાપીને। 14 માંથી આપણે 6 બાદ કરીએ તો 8 આવશે। હવે અહીંયા 6 છે, તો અહીંયા બી આપણે દસકો તો લેવો જ પડશે। તો અહીંયા આપણે મૂકીશું 7 ને અહીંયા મૂકીશું 8। 7 માંથી 1 જાય તો 6 આવે એટલે 663 થાય। ત્યાર પછી એના પછીનો દાખલો છે છેલ્લો, એમાં કહ્યું છે કે બાદબાકીનો દાખલો છે। 4 માંથી 8 જાય તો ન જાય તો શું કરવાનું, દસકો લેવાનો। 4 ને કાપીને ઉપર મૂકવાના 3, અહીંયા મૂકવાના 14। ચલો હવે 14 માંથી 8 બાદ કરો, કેટલા વધે છે તો 6 વધશે। 3 માંથી 3 જાય તો 0। હવે કેટલામાંથી 2 જાય તો 2 આવે। તો 4 માંથી 2 બાદ કરીએ ત્યારે 2 આવે। સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી પ્રશ્ન નંબર 12 છે, સંખ્યાની પેટર્ન જુઓ અને ખૂટતી સંખ્યાઓ લખો। તો અહીંયા આપણને 380 આપ્યા છે, અહીંયા 340 આપ્યા છે, તો અહીંયા કેટલા આવશે 360, 340, પછી 320, 300, 280, 260, 240, 220 અને 200 આવડે। 20 ઓછા કરતા જવાના। પછી 0, 25, પછી 50, 50 50 પ્લસ કરવાના। 75, 100, 125, 150 ને 175। ત્યાર પછી 25, 35 એટલે 10 10 છે, તો 5, 15, 25, 35, 45, 55, 65 ને 75। ત્યાર પછી છે 552, પછી 550, 2 ઓછા કરવાના। 548, 546, 544, પછી 542 અને 540। 2 શું કર્યા બાળ મિત્રો, આપણે ઓછા કર્યા। સમજાણું તમને? ત્યાર પછી છે 13મો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો। એમાં પહેલું છે 250 થી 40 ઓછા, એટલે બાળ મિત્રો આપણે 250માં 40 બાદ કરવાના, નહીં 40 વધુ એવું કીધું છે એટલે સરવાળો કરવાનો।
0 નો 0, 5 ને 4 9, 2 ના 2 એટલે 290 આવશે. તો અહીંયા લખવાના 290. ત્યાર પછી બીજી ખાલી જગ્યા છે 75 માંથી 20 બાદ કરવાના. તો 75 લખવાના, તેમાંથી 20 બાદ કરવાના. ચલો 5 ના 5, 7 માંથી 2 જાય તો 5, તો અહીંયા આવશે 55. ત્યાર પછી ત્રીજું છે 15 ખાલી જગ્યા ઉમેરતા 30 મળે. તો 15 ઉમેરતા 30 મળે. 18 + 0 એટલે 18 થાય. ત્યાર પછી પાંચમું છે 783 ઓછા 8. તો અહીંયા લખો 783 અને ના ઓછા 8. 3 માંથી 8 ન જાય, શું કરવાનું? દસકો લેવાનો. 8 ને કાપીને ઉપર મૂકવાના 7, અહીંયા મૂકવાના 13. 13 માંથી 8 જાય તો આવશે 5 અને 7 ના 7 અને 7 ના 7 એટલે આવશે 775. ત્યાર પછી છઠ્ઠી ખાલી જગ્યા છે 400 + 200 એટલે 600. ત્યાર પછી સાતમી ખાલી જગ્યા 250 + 250, તો 25 ને 25 50 ને બીજા વિન્ડો લગાવી દેવાનું એટલે 500. 80 + 120 અને પછી 100 એવું આપણને કીધું છે. તો 80 + 120 એટલે 200, 200 માંથી 100 જાય એટલે જવાબ આવે 100. ત્યાર પછી 14મો પ્રશ્ન છે મૌખિક રીતે ગણતરી કરી જોડકા જોડો. 320 માંથી 315 બાદ કરવાના છે. તો આપણે અહીંયા કરીએ 320 ઓછા 315. 0 માંથી 5 ન જાય, અહીંયા મૂકવાનો 1, અહીંયા મૂકવાના 10. 10 માંથી 5 જાય તો 5, 1 માંથી 1 જાય તો 0, અને 3 માંથી 3 જાય તો 0 એટલે 5 જવાબ આવ્યો. તો પહેલામાં આવશે ડી. પછી છે 455 ઓછા 155. 5 માંથી 5 જાય તો 0, 5 માંથી 5 જાય તો 0, 4 માંથી 1 જાય તો 3, 300 જવાબ આવશે એ. તો અહીંયા લખવાનો એ. ત્યાર પછી 680 ઓછા 280, તો 680 ઓછા 280. 0 માંથી 0, 8 માંથી 8 જાય તો 0, 6 માંથી 2 જાય તો 4, 400 જવાબ આવ્યો. તો અહીંયા આવશે બી. તો અહીંયા લખવાનો બી. ત્યાર પછી 750 ઓછા 230, તો 750 ઓછા 230. 0, 5 માંથી 3 જાય તો 2, 7 માંથી 2 જાય તો 5, 520. તો આવશે સી જવાબ. ચલો આવડે બાળ મિત્રો. ત્યાર પછી છે 15મો પ્રશ્ન મૌખિક ગણતરી કરી જવાબ લખો. હવે અહીંયા માઇનસની નિશાની છે, તો 80 માંથી 20 જાય તો કેટલા આવે? તો અહીંયા આવશે 60, અને 80 + 20 કરો એટલે કેટલા આવશે? 100. ત્યાર પછી બીજું છે 125 માંથી 25 જાય તો આવે 100, અને 225 માં પ્લસ કરો 25 એટલે આવે 250. ત્યાર પછી ત્રીજું છે સરવાળો આપ્યો છે, તો કેટલા અહીંયા મૂકીશું તો 140 હશે. તો 70 ને 70 140 થાય, અથવા તો 80 + 60 મૂકો તો એ 40 140 થાય, અને 80 માંથી 60 જાય એટલે 20 આવે. ત્યાર પછી ચોથું છે કેટલા આપ્યા છે? 150, અને અહીંયા સરવાળો આપ્યો છે. તો 80 + 70 ત્યારે 150 થાય, અને 320 માંથી 70 બાદ કરીએ ત્યારે 250 આવે. આવડે બાળ મિત્રો. ત્યાર પછી પાંચમું છે 555, અને અહીંયા 550 આપ્યા છે. તો 550 માંથી 555 બાદ કરો એટલે 5 આવશે, અને આમાં ઉમેરો એટલે અહીંયા થશે 560. 555 માં 5 ઉમેરો એટલે 560 થાય. ત્યાર પછી છઠ્ઠું છે 230 + 30 એટલે થાય 260, અને 135 માંથી 30 જાય તો 165 ને માંથી 30 જાય એટલે 135 જવાબ આવે. સમજાણું બાળ મિત્રો? તો અહીંયા આપણે પ્રશ્ન નંબર 15 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે બાળ મિત્રો 16મા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.